હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે ટ્રેડિશનલ ગોળ ચૂરમાના લાડુ તો મુઠિયા તળ્યા વગર ઓછા ઘીમાં બને એ રીતે આપણે બનાવીશું. તો આ ગોળ ચૂરમાના લાડુ તમે ગણેશ ચતુર્થી પર કે કોઈ મહેમાનો આવવાના હોય ત્યારે કે તમને જો કાંઈ ગળ્યું ખાવાનું મન થાય તો તમે બનાવી શકો. થાળીમાં પણ તમે સ્વીટ તરીકે એને સર્વ કરી શકો છો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 2 કપ તો જાડો આવો લાડવાનો લોટ આવે એ લીધો છે. જો તમારા પાસે ન હોય તો નોર્મલ તમે 2 કપ લઈ અને 1/4 કપ જેટલો તમારે રવો લઈ લેવાનો. તો આપણે 2 કપ કકરો ઘઉંનો લોટ એટલે કે લાડવાનો લોટ કે ભાખરીનો જાડો લોટ કહેવાય એ તો 2 કપ આપણે ઉમેરી દઈશું. એમાં આપણે 4 ટેબલ સ્પૂન જેટલું ઘીનું મોણ, તો હલકું ગરમ હોય એવું આપણે ઘીનું મોણ ઉમેરીશું. તો 4 ટેબલ સ્પૂન જેટલું. મિક્સ કરી દઈશું. તો ચેક કરી લેવાનું મુઠ્ઠી પડે છે. તો મુઠ્ઠી જો બરાબર ન પડતી હોય તો 1-2 ટેબલ સ્પૂન જેટલું વધારે ઘી ઉમેરી અને મુઠ્ઠી પાડવાની. જો મુઠ્ઠી પડે તો લોટ તમારો પરફેક્ટ એવો રેડી થઈ ગયો. અને હવે આપણે પાણી કે દૂધથી લોટ બાંધીશું. તો અહીંયા તમે હલકું ગરમ દૂધથી લોટ બાંધશો તો લાડવા 3-4 દિવસ સુધી સારા રહેશે. અને જો પાણીથી લોટ બાંધશો તો લાડવા તમારા 15 દિવસ સુધી સારા રહેશે. તો એ તમારા પર છે, તમારે પાણી વાપરવું કે દૂધ વાપરવું. હું અહીંયા હલકું ગરમ દૂધ વાપરી અને કઠણ એવો તો ભાખરીનો જેવો લોટ હોય એવો લોટ મસળીને બાંધી લઈશ. તો લાસ્ટમાં હું તમને કહી દઈશ કે મને કેટલા પાણીની કે કેટલા દૂધની તમને જરૂર પડશે. તો મને 1/4 કપ જેટલા દૂધની જરૂર પડી. તો લોટ થોડો આપણો આવો કઠણ હોવો જોઈએ. તો હવે આપણે એમાંથી આ રીતે 4 થી 5 લુવા આવા રેડી કરી લઈશું અને આપણે એને વણી લઈશું. તો લોટ આપણે કઠણ જ રાખીશું. તો તમને અહીંયા લોટ વાપરવાની જરૂર ન પડે એ રીતે જ લોટ બાંધવાનો છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે મેં ભાખરી તો મીડિયમ થીક એવી વણીશું, બહુ જાડી પણ નહીં, બહુ પાતળી પણ નહીં. શેકાવામાં બી બરાબર શેકાય એટલા માટે તો છરીના મદદથી આપણે એને કાપા કરી લઈશું. એટલે ભાખરી ફૂલશે નહીં અને અંદર સુધી પ્રોપર શેકાઈ જશે. એટલે આ રીતે હું એને કાપા કરી લઈશ. તો હવે આપણે વણતા જઈશું ભાખરીને અને સાથે સાથે શેકતા જઈશું. તો ગરમ થવા દઈશું અને ગરમ થઈ જાય તો મેં અહીંયા માટીનો તવો લીધો છે, તમે ગમે તે લઈ શકો. અને આ રીતે આપણે જે કાપાવાળો ભાગ છે એ પહેલાં આ રીતે નીચે મૂકીશું અને સ્લો ફ્લેમ પર આપણે એને 2 સાઈડ 1.5 થી 2 મિનિટ જેવું શેકી અને બહુ ડિઝાઇન કાળી નહીં આવવા દઈએ, નહીંતર પછી તમારા લાડુ છે એમાં કાળી ડિઝાઇન આવશે. એટલે તમારે ધ્યાન રાખી અને સ્લો ટુ મીડિયમ પર શેકશો એટલે ભાખરી તમારી બિલકુલ બળશે નહીં. તો ત્યાં સુધીમાં સાઈડમાં હું બીજી ભાખરી વણતી જઈશ અને શેકતી જઈશ. તો આ રીતે 2 સાઈડ કાચું પાક્કું હું એને શેકી રહી છું. તો મેં ફ્લેમ હાઈ નથી રાખી, સ્લો ટુ મીડિયમ જ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ભાખરીને મેં બિલકુલ બળવા નથી દીધી અને કાચી બી નથી રાખી. અને આ રીતે ભાખરી તૂટે તો મીન્સ મોણ આપણું બહુ પરફેક્ટ એવું થયું છે. અને આપણે ભાખરી કાઢી અને એને ઠંડી થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે બીજી બધી ભાખરી પણ બનાવી લઈશું. તો ભાખરી ઠંડી થઈ ગઈ છે અને આપણે એના ટુકડા આ રીતે કરી લઈશું. તો ઓલરેડી આ રીતે ઠંડી થશે એટલે ચૂરા જેવું તો મોટા મોટા ટુકડા કરીશું. આપણે એને મિક્સરમાં થોડા વાટીશું એટલે એક સરખા થાય એટલા માટે થોડા ટુકડા કરી લ્યો તો તમને આસાન રહેશે. તો 2 થી 3 વાર આ રીતે પલ્સ કરીને દળીશું એટલે એક સાથે ચૂરમું ઝીણું ન થઈ જાય, આ રીતે મોટું નાનું આવું રહેશે. અને હવે આપણે એને ચાયણાથી ચાળી લઈશું. તો ચાયણો મૂકીશું અને જે ચૂરમું આપણે દળ્યું છે એને ચાળીશું. આ રીતે ઘસી અને તમે ચાળશો એટલે મોટા મોટા ટુકડા રહી જશે અને ઝીણું ઝીણું જે ચૂરમું છે એ નીચે જશે.
તો આ રીતે ચૂરમું તમે દળો, પછી તમારે પાછું બચેલા ચૂરમા સાથે આ ચૂરો ઉમેરી અને પાછું તમારે દળી લેવાનું. તો હું એને પાછું એકવાર મિક્સરમાં પલ્સ કરી 2 વાર ફેરવી લઈશ. અને અહીંયા તમે જોઈ શકો છો આવું ચૂરમું આપણું. તો આવું ચૂરમું આપણું હોવું જોઈએ. તો હું આ રીતે બધું જ ચૂરમું રેડી કરી લઈશ. 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને પહેલાં આપણે કાજુ અને બદામ સાતળી લઈશું. અહીંયા તમારે કિશમિશ ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. મારા ઘરમાં કિશમિશ કોઈને ભાવતી નથી એટલે હું નથી ઉમેરી રહી, તો તમારા પર છે. તો જેટલી બદામ અને કાજુ તમને ફાવે એ રીતે તમે ઉમેરી શકો છો. નાના મોટા ટુકડા તમને જેવા ચાલે એવા તમે ઉમેરી શકો છો. તો ઘી મેં ગરમ કરી લીધું છે. આપણે કાજુ બદામના ટુકડા ઉમેરી દઈશું. 10 થી 12 જેટલી બદામને આ રીતે વચ્ચેથી 2 મેં એના ટુકડા કરી લીધા છે. સાથે આપણે 10 થી 12 કાજુ એના બી આ રીતે ટુકડા કરી લીધા છે અને આપણે એને આ રીતે થોડા સાતળી લઈશું. તો સ્લો ફ્લેમ પર થોડા ગોલ્ડન થાય એ રીતે સાતળી લઈશું. તો તમારે નાના ટુકડા કરવા હોય તો નાના પણ કરી શકો છો. મેં મોટા કર્યા છે તો તમારા પર છે. અને જો મને હજી લાગશે કે હું એના 2 ભાગ કરીશ તો એ પણ કરી દઈશ, તો લાડવા વાળવામાં પ્રોબ્લેમ ન થાય. તો આ રીતે કાજુને થોડા આપણે કાજુ અને બદામને હલકા ગોલ્ડન ક્રિસ્પી એવા થશે. તો લાડુમાં જ્યારે કાજુ અને બદામ આવશે તો બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે. તો ક્રિસ્પી થઈ ગયા. મેં કાજુ અને બદામને કાઢી લીધા. હવે એક આ સ્ટેપ છે, એક્સ્ટ્રા છે. મને પહેલાં ચૂરમાના લાડુ નહોતા ભાવતા, પણ થોડો બેસન એટલે કે ચણાનો લોટ થોડો જાડો હોય તો જાડો કે ઝીણો હોય તો ઝીણો આપણે થોડો એને શેકીને ઉમેરીશું એટલે થોડો મોહનથાળ જેવો ટેસ્ટ આવશે. તો 2 ટેબલ સ્પૂન જેટલો રવો અને 3 ટેબલ સ્પૂન જેટલો બેસન છે. તો પહેલાં બેસન આપણે શેકી લઈશું. થોડો શેકાઈ જાય પછી આપણે એમાં થોડો રવો ઉમેરી અને રવો જાતે જ શેકાઈ જશે ગરમ ઘી હોય એટલે. તો આ સ્ટેપથી તમે લાડવા બનાવશો તો બહુ ટેસ્ટી એવા લાગશે. તો આ એક ટીપ છે, એક મારા આંટી હતા એના પાસેથી હું શીખી હતી. તો ત્યારથી મને લાડુ તો બહુ જ ભાવે. પણ જો તમને ન ભાવતા હોય તો આ સ્ટેપ તમે જરૂરથી ફોલો કરજો, બધાને બહુ ભાવશે. એ જ ઘી ગરમ છે એમાં આપણે 3 ટેબલ સ્પૂન જેટલો બેસન મેં અત્યારે વાપર્યો છે, પણ તમે કકરો ચણાનો લોટ હોય તો એ પણ લઈ શકો છો. અને આપણે એને સ્લો ફ્લેમ પર હલકો ગોલ્ડન એનો કલર આવે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો તમે મોહનથાળની જેમ દાબો દઈને જે રીતે કરો એ રીતે પણ ફોલો કરી શકો છો, પણ સિમ્પલ આ રીતે તમે શેકી લેશો તો પણ બહુ ટેસ્ટી એવો બનશે. તો ગોલ્ડન આવું થોડું થઈ ગયું. હવે ગેસની આંચ બંધ કરી અને આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો રવો ઉમેરી દઈશું. તો રવો ઉમેરી અને ગેસ બંધ કરી દેવાનો. હવે આ ગરમ છે એમાં જ રવો છે એ શેકાઈ જશે. તો આ રીતે આપણે આ મિશ્રણ છે એને જે ચૂરમું બનાવ્યું એમાં ઉમેરી દઈશું અને પછી આપણે ગોળ અને ઘી મિક્સ કરી દઈશું અને એને પીગળી લઈશું. હવે આપણે ગોળ અને ઘી મિક્સ કરી અને ગરમ કરવાનું છે. તો હું અહીંયા 1/4 કપ 1/4 કપ જેટલું ઘી લઈ રહી છું. તમારે ઓછું લેવું હોય તો ઓછું પણ લઈ શકો છો. તો આટલું ઘી હવે આપણે વાળવામાં વાપરીશું. તો જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો. તો આ રીતે ઘી હલકું ગરમ થઈ જાય એટલે હું ગોળમાં આ લાડુ બનાવી રહી છું એટલે 1/4 કપ તો 3/4 કપ જેટલો ઝીણો કરેલો આવો ગોળ, દેશી કે ગમે તે ગોળ લઈ શકો છો. અને આ મિશ્રણમાં માત્ર ગોળ પીગળે એટલું જ ગરમ કરવાનું છે, વધારે નથી કરવાનું, નહીંતર લાડુ તમારા હાર્ડ થઈ જશે. તો એ બહુ ધ્યાન રાખવાનું સ્ટેપ તમારે. તો માત્ર હવે તમે જોઈ શકો છો કે ગોળ પીગળ્યો. તો આટલું જ ગરમ કરવાનું છે, ગોળ પીગળ્યો એટલું. તો ચેક કરી લેવાનું કે ગોળ પીગળી ગયો છે. તરત જ ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે હવે આ મિશ્રણમાં મિક્સ કરવાનું છે. ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર. તો ફ્રેશ એલચીનો પાવડર જ તમારે બનાવવાનો છે, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે.
તો હવે કાજુ બદામ મેં ઉમેર્યા અને સાથે જે મિશ્રણ આપણે બનાવ્યું હતું બેસન અને રવાનું એ ઠંડુ થઈ ગયું. પછી આપણે એલચીનો પાવડર અને કાજુ બદામ ઉમેરી અને બધું જ આ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે તો ચૂરમું તૈયાર થયું. હવે જે ગોળ અને ઘીનું મિશ્રણ આપણે માત્ર ગરમ કર્યું છે એ ઉમેરી દઈશું. તો એને મેં આ રીતે માત્ર ગોળ પીગળ્યો એટલે ગેસ તરત બંધ કરી દીધો હતો. અને હવે તો એ બહુ ગરમ હોય તો ધ્યાન રાખી અને તમારે એ ઉમેરી દેવાનું. તો ચૂરમું પ્રોપર રેડી થઈ ગયું. તો હવે ચૂરમાને હું એક મોટા બાઉલમાં કાઢી લઈશ અને આપણે ઘી ગોળનું મિશ્રણ છે એ રેડી કરી લઈશું. તો ઘી અને ગોળવાળું મિશ્રણ છે એ આપણે આ રીતે ચૂરમું જે બનાવ્યું એમાં રેડી દઈશું. તો બધું જ રેડી દઈશું. તો ગોળ પણ એકદમ પરફેક્ટ એવો પીગળી ગયો છે. તો આ રીતે બધું જ મેં ઉમેરી દીધું. ને હવે પહેલાં ગરમ હોય તો આ રીતે તમે પહેલાં આ રીતે મિક્સ કરી દો. તો બહુ ધ્યાન રાખીને તમારે મિક્સ કરી દેવાનું. તો ચૂરમું એકદમ પરફેક્ટ એવું. તો મને તો ઘીની જરૂર નથી લાગતી. જો તમને વાળતા જરૂર લાગે તો 1-2 ટેબલ સ્પૂન જેટલું ઘી તમે ગરમ કરીને ઉમેરી શકો છો. તો હવે આપણે આના લાડુ વાળી લઈશું. તો આ રીતે નાના મોટા તમારે જેવા વાળવા હોય એવા. તો આ રીતે તમે બરાબર પ્રેસ કરો. તમારા લાડુ ન વળે તો તમારે 2-3 ટેબલ સ્પૂન જેટલું ઘી થોડું ગરમ કરીને ઉમેરવું હોય તો ઉમેરી લેવાનું. આમાં તમને બહુ ઘીની જરૂર નહીં પડે. આપણે ગોળ પીગળ્યો છે તો એ બી ગ્રેવી થાય. તો આ રીતે આપણે લાડુ તો એકદમ ટાઈટ થોડા વાળવાના. તો આપણે થોડા ખસખસમાં લાડુને આ રીતે રોલ કરીશું અને પછી ખસખસ પૂરા લાડુ પર આવે એ રીતે આપણે એને રોલ કરવાનું છે. આ રીતે થોડું ખસખસ લગાવી અને તમારે એને આ રીતે થોડું વાળી લેવાનું. તો તમે જોઈ શકો છો ખસખસવાળો લાડુ તૈયાર છે. હવે લાડુ તમારો એક સરખા શેપમાં અને બેસીને રહે એટલા માટે તમારે થાળીમાં લાડુને થોડો જોરથી આ રીતે મારવાનું. તો લાડુનો શેપ એકદમ પરફેક્ટ અને નીચેથી આ રીતે બેસી રહેશે. લાડુ તૈયાર. થોડું બી એક્સ્ટ્રા હશે તો આ રીતે તમારા હાથમાં આવી જશે અને આ રીતે આપણે બધા જ લાડુ વાળી લઈશું. અહીંયા હવે લાડુનો શેપ તમારા ઘરમાં લાડુ જો કોઈ બગાડે બહુ મોટા વાળશો તો કદાચ અડધા અડધા એમ પડ્યા રહે. એટલે આ રીતે મીડિયમ કે નાના તમારે લાડુ વાળવાના. તો તમને આ ગોળ ચૂરમાના લાડુની રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, રેસિપી ટ્રાય કરી મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. અને રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.